મારે એવા જમણા હાથ દઈને ગાડી તારા તારે કરું એ લાવું મારી દ્વારિકાની મોજાર જમણા હાથ દઈને ગાડી તારા તારે કરું આજ દાને કાઠે આવતા આજ પ્રભુના દર્શન કરતા આજ પ્રભુને લાડ લાડા બાંધ્યા રુદર નિધાર નાશે આવા મારા પ્રભુને કોણે માર્યા છે તો સાલ પ્રભુને પૂછું કે લાડ લાડા તમે શેના બાંધ્યા લલાટે પનાને વાલા શેમાને આવા તમને કોણે માર્યા પ્રભુમાં ભક્તરાજ લલાટે પનાને વાલા તમે શેમાને વાજા લાડી લો ભગત હવે મારો લાડ કોરે દરવા લાડુ કેરા મને થા લાડુ રે નોજમતા મુજને લાડુ રે માયરા લાડુ મારાથી લાડકા ન ફૂટતા રે માયરા છૂટી જાની કેરા મને જારી ના મરવાથી નમણા ફૂટી અમારે ખેલો રે ગુરુ રે વાલા મારો માફ તમે દે કરો વારી વારી કરતા નહીં આવી ભૂ એક રે ગુનો રે કાનો તારો માફ રે કરે પેલો રે ગુનો રે વાલો તારો માફ રે કરે અરે ભગત ભક્તને કાજે પ્રભુ માટે હર કોઈ ગુના માફ જ હોય છે પણ ભગત આજ આટલી કૃષ્ટિ સહન કરી આટલા દુઃખ વેઠી અને જંગલો જંગલ ભટકી આજ મારી દ્વારકા નગરી સુધી આવવાનું કોઈ કારણ હશે ને ભગત અરે પ્રભુ અહીં સુધી આવવાનું કારણ એક મારો સ્વાર્થ બીજું મારો પરમાર્થ છે મારા નાથ અરે ભગત શું એવો તમારો સ્વાર્થ શું એવો તમારો પરમાર્થ મને પણ જણાવો અરે પ્રભુ સ્વાર્થમાં કહેતા કે આજ હું પાપી પેટે વાંધ્યું છું ને પરમાર્થમાં કહેતા કે મારવાડની ધરતી માથે ભેરવાનો રાક્ષસ હાહાકાર મચાવે એનો કોઈ ઉપાય કરજો મારા નાથ હા ભગત આજ આટલી કૃષ્ણ સહન કરી આટલા દુઃખ વેઠી સમુદ્ર વલોણી આજ મારી દ્વારકા નગરી સુધી આવ્યા છો તો આજ મારે તમને નિરાશ ન જવા દેવાય કારણ કે આજે તમારી ભક્તિના રંગે રંગાયો છું તમારી ભક્તિથી ઘણો પ્રસન્ન છું ભગત માટે ખોટો વિલાપ ના કરો એક પેલી અમંડાલીનું તમને પુષ્પ આપું છું આ પુષ્પને પારણી પધાર આવજો નવ નવ માસ આની સેવા કરજો આજથી નવમે માસે મારાથી મોટા બળદેવ તમારે ઘેર અવતાર ધારણ કરશે વાંજ્ય કેરા મેણા ભાંગશે ભગત વાંજ્ય કેરા મેણા ભાંગશે અરે પ્રભુ કહેવતમાં કીધું છે કે 100 રૂપિયા કોઈ રૂપિયા વાળા ન કહેવાય અને એક દીકરા વાળા ન કહેવાય પ્રભુ જો પુષ્પ દેવું હોય તો તમારે જેવું અને જગતને પૂજવા લાયક હોય તો જ મારે પુષ્પ જોઈએ નકર આ પુષ્પ તમે પાછું લઈ લો અરે ભગત આજ મારી દ્વારકા નગરી સુધી આવ્યા છો આજ ઠાકરના ચરણે આવ્યા છો તો આજે તમને નિરાશ ન જવા દેવાય કારણ કે જેની ભક્તિની અંદર પીરો પરમાર્થ હોય ને હું હાજર હાજર છું આજે તમારી ભક્તિના રંગે રંગાયો છું જ્યારે જ્યારે ભૂમિ પર ભાર વધે ત્યારે હું અવતાર ધારણ કરું છું ભગત ભગત જેનું નામ ધારણ કર્યું એનો નાશ તો અવશ્ય હોય છે ખોટો વિલાપ ન કરો આ બીજી અમરડાલીના પુષ્પનો સ્વીકાર કરો પુષ્પને પારણે પધાર આવજો નવનો માસાની સેવા કરજો આજથી નવમે માસે આ દ્વારકાનો નાથ પોતે તમારે ઘેર અવતાર ધારણ કરશે ભગત ભૂમિ કેરો ભાર અમે ઉતારશું ભૂમિ કેરો ભાર અમે ઉતારશું ભગત અરે પ્રભુ અમરડાલીના પેલા પુષ્પ પાસે
એ બાળકનો જન્મ થાય એમના નામ મારે શું રાખવો પ્રભુ? હા ભગત એ એવા રાખજો રે રાખજો એવી રામદેવ એના નામ જોજો એવા રાખજો રે રાખજો વી રામદેવ એના નામ જો એવા આવીને વાલિયાના મેના ભાગશે અમરડાલીના બીજા પુષ્પ આપ્યા એના નામ એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો એવા આવીને ભૂમિના પારને ઉતારશો આ પાવની સાલમાં દીધો છે મારા નામ એવી સાલ આપી દઉં 1401 સાથ જોજો એવા પાદરમાં સુંદરતા સમ કેરી માદરા તડી આ પાવની કોઈ નિશાની તો છે મારા નામ એવી કુમકુમ પગની પાડું મહેલમાં હું પાંચ જોજો એવી કુમકુમ પગની પાડું મહેલમાં હું પાંચ જોજો એવા આવીને હું કડાતા તેગને ઉજારશું એવા આવીને હું કડાતા તેગડા ઉજારશું કહો ભગત આજ દ્વારકાના દેવડે આવ્યા છો હજી જે પણ કઈ મનની ઈચ્છા હોય વ્યક્ત કરો ભગત અરે પ્રભુ આજ તમે તમારા દરેક લાડીલા પ્રેમીલા ભક્તને તમારી રાસલીલા દર્શન કરાવ્યા છે તો મારે પણ તમારી રાસલીલા દર્શન કરવા છે મારા હા નામ ભગત જેમ તમારે વચને બંધાણો એમ મારા મોટા ભાઈ બળદેવને બોલાવી મારે વચને બાંધવાના છે જાઓ ભગત વૃંદાવનની શેરીઓની ગલીઓની અંદર મારી સ્વપ્ન રૂપી રાસલીલાનું દર્શન કરો જાઓ ભગત જય હો મારા નાથ આજે રાજા અજમલની આ આજે વચને બંધાણો છું પણ આ વાતની ખબર મારા મોટા ભાઈ બળદેવને નથી તો લાવ આજે મારા સોનલા મંદિરની અંદર એ મારા મોટા ભાઈ બળદેવને બોલાવું જેમ તેમ કરી કુડ કપટ કરી મારા બાઈને વચને બાંધવા છે તો લાવ આજ મારા સોનલા મંદિરની અંદર એ મારા મોટા ભાઈ બળદેવને બોલાવું આજે કનૈયો બોલાવે હળધારિયા વાજો રે એ આવો વીર સોના લારે મતી આજ નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવાજો ये जी आज सवारे सोनानी वीरा मारी द्वारी कारे दे भाई राजतिया करे कन्हैया आज सवारे सोनानी वीरा मारी द्वारी कारे दे भाई हे जी आज कन्हैया बोलावे बड़ नम श्याम आओ मोटा भाई ही आईवा वीरा सोना लाए मंदिर याद कनियो बोलावे बड़ राम श्याम हे जी आज सवारी सोनानी काना तारी बात ये त्या राज करे मारो वीर याज सवारी सोनानी काना तारी बात
વતને કોની મૈરા વીરા માર ઈજાજ લલાને પટારે કદિયા સેના રે ભાઈ વેજી આજ લાડી ભગત વીરા મારો લાલા આય શું વાત કરે છે કનૈયા ધરવા લાડુ કેરા વીરા ખા લાડુ રે નો જમતા વીરા મને લાડુ રે માયરા હેજી આજ લાડુ ના મરવાથી ન મણા ન મરે ફૂટાઈ માયરા છૂટી જાની કેરા વીરા મા જાની ના મરવાથી ન મણા ફૂટી લે ગયા હેજી આજ દેવોની માથે રે દુશ્મન કોણ રે જાય ભગત કહો મારા વીર દેવોની માથે રે દુશ્મન કોઈ રે નથી હે દુશ્મન સોપીને મારા વીર દેવોની ઈ માથે રે દુશ્મન કોણ રે જાય ભગત કહો મારા વીર દેવોની માથે રે દુશ્મન કોઈ રે નથી અરે કન્યા કોણ છે દેવોનો દુશ્મન ભાઈ દુશ્મન ને મારા શરણે કરી દે મોટા ભાઈ એ તો એક મારો લાલીલું ને પ્રેમીલો ભક્ત છે હું પણ એને ભક્ત માનું છું તમે પણ એને ભક્ત માનો અરે કનૈયા આમ ઝાડી કેરા મારી લલાટ ફળે તેને ભક્ત નહીં તારા મોટા ભાઈ હળધારી બળરામનો દુશ્મન કહેવાય માટે દુશ્મન ને મારા શરણે કરી દે મોટા ભાઈ ભક્ત કદાપી ભૂલ કરી જાણે એ ભૂલને માફ કરવી આપણો અધિકાર છે તમારો તો પહેલો અધિકાર છે પહેલા માફ કરો અરે કનૈયા તો તારે પણ મારો માર સહન કરવો પડશે ભાઈ તાકાત જે છે દર્શાવી શકો છો એ વાત તો કદાપી શક્ય નહીં બને મોટા ભાઈ અરે તો તું પણ જોઈ લે કનૈયા હે વરદેવ બડિયો કે વાવ બળદેવ હળધારી કે વાવ હડા ચડાવું મારા હાથથી રે સાજ આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું બળદેવ બડિયો કે વાવ બડિયો કે વાવ બળદેવ હળધારી કે વાવ હડા ચડાવું મારા હાથથી રે आज आकाश पताड़ वीर अलग रखो ऐ झूठा आज आकाश पताड़ वीर अलग रखो कृष्ण कस्ती के वे कृष्ण मायारू के वे कृष्ण दूतारो के बाज मोरली वगाड़ू मारा मुंह कसी रे खबर दे बड़ियो के वो बाज बड़ियो के वाव बड़े हरदारी के वाव हड़ा चढ़ाऊ मारा हाथ थी रे चांदो सूरज विका भेगा वे करूं चांदो सूरज विका भेगा वे करूं बड़े बड़ियो के वो बात बड़ियो के बाप बड़े हरदारी के वाव हड़ा चढ़ाऊ मारा हाथ थी रे आज चांदो सूरज अलग रखो आय झूठा